Hello guys, previous session we have studied about leadership theory and also importance of leadership. So we are discuss in this session leadership theory in which great man theory, trait theory, behavior theory, contingency theory, cremistic leadership theory, transactional leadership theory અને ટ્રાન્સફોર્મેશન લીડરશિપ થિયરી. એટલે આમાંથી આપણે સ્ટડી કરવામાં આપણા કોર્સમાં છે ને 3 થી 4 જ આવે છે થિયરી, કે આ જે બધી થિયરી છે એ બધી સ્ટડી કરવાની નથી, આ તો જસ્ટ નામ છે. ઇન વિચ ફર્સ્ટ ગ્રેટ મેન થિયરી. આ થિયરી એટલે એવી થિયરી છે કે જેમાં કોઈ એક પર્સન હોય ને જે એક ગાઈડ કરે પોતાના ગ્રુપ મેમ્બર્સને. સેકન્ડ છે ટ્રેટ થિયરી, તો એ આપણે ઇન ડિટેલ જોઈશું કારણ કે આપણે એ આપણા સિલેબસમાં આવે છે. In these earlier times, leadership contest was more focused on trait and requirement to become an effective leader. એક ઇફેક્ટિવ લીડર મળવા માટે એ કોણે સ્ટાર્ટ કર્યું હતું તો કે 1890 ગ્રેમટેમ મેન થિયરીએ સ્ટાર્ટ કરી હતી. ટ્રેટ મીન્સ ડિસ્ટિંક્ટિવ ફિઝિકલ એન્ડ સાયકોલોજીકલ કેરેક્ટરિસ્ટિક ટેક અકાઉન્ટ ફોર અ પર્સન્સ બિહેવિયર. ટ્રેટ મીન્સ શું તો કે પર્સનના બિહેવિયરમાં શું શું હોય તો કે ફિઝિકલ, સાયકોલોજીકલ અને ડિસ્ટિંક્ટિવ કેરેક્ટરિસ્ટિક હોવા કમ્પલસરી છે. Then the trait approach is based on physical, mental, social, psychological characteristic of the leader. Become effective leader એટલે આ બધી વસ્તુ છે કેરેક્ટરિસ્ટિક, આ બધા જે લીડરમાં હશે ને તો એ લીડર કેવો બનશે તો કે ઇફેક્ટિવ લીડર બનશે. Then the trait approach these subordinates and a common people based on those specific trait and different great leader from his subordinates to common people. લીડર કેવી રીતના બેસ્ટ બને છે એ સમજાવવામાં આવે છે. તો કે એ કોઈ કોમન ગોલ હોય અને એના સબઓર્ડિનેટ્સ બધાના કોમન ગોલ હોય. આપણા એક ગ્રુપ હોય ક્લાસમાં, તો બધાનો ગોલ શું હોય તો કે બધાને ટોપ કરવું, બધાને હાઈએસ્ટ કરવું. તો કે બધા તો હાઈએસ્ટ કરી શકવાના નથી, તો એના માટે કોઈ પ્રોપર એક મોનિટર બને. આપણા ક્લાસને સંભાળવા માટે મોનિટર રાખે છે, ખ્યાલ છે ને. પહેલાં એ મોનિટર છે ને ક્લાસના બધાને એમ કહેશે કે આપણે બધાએ વોટિંગ કરીને જ મોનિટર, ક્લાસમાં પહેલાં વોટિંગ થતું હોય 1 2 3 1 2 પાર્ટમાંથી બધા પાર્ટમાંથી કોને મોનિટર બનવું તો કે 10 જણાએ હાથ ઊંચો કર્યો કે 10 જણાએ મોનિટર બનવું છે. તો એ 10માંથી મેડમ 10ના વોટિંગ કરાવડાવશે કે આના વોટ કેટલા, આના વોટ કેટલા, આના વોટ કેટલા. તો એના માટે સૌથી વધારે જેને વોટ મળશે એ ક્લાસનું મોનિટર બનશે. તો એ વોટિંગ ઉપરથી જે આપણે જ ક્લાસને લીડર બનાવ્યું છે, બરાબર. તો એ લીડર છે ને એ એનામાં કઈ કઈ લીડરશીપ હશે તો આપણે એને લીડર બનાવ્યું તો કે એનામાં ફિઝિકલ, મેન્ટલ, સોશિયલ અને સાયકોલોજીકલ બધા કેરેક્ટરિસ્ટિક સારા હશે ને ત્યારે જ આપણે એને ઇફેક્ટિવ લીડર બનાવ્યું રહેશે. ધેન ગ્રેટ મેન થિયરી 1890 ગ્રેટ મેન થિયરી આવી હતી, આપણે પહેલી જોઈ. એમાં લીડર ઇઝ અ બોર્ન, લીડર આર નોટ બોર્ન ઇટ્સ મેડ. લીડર જન્મતા નથી પણ એને બનાવવા પડે છે, એવું કોણ કહે છે તો કે ગ્રેટ મેન થિયરીમાં ફર્સ્ટમાં જ કહેવામાં આવે છે. ઇન્ડિવિજ્યુઅલ્સ બોર્ન વિથિન ક્રિએટ એસેન્શિયલ લીડરશિપ ટ્રેટ્સ બીકમ ઇફેક્ટિવ લીડર્સ. એની પાસે સારા ગુણો હશે, પ્લસમાં સારી ઇફેક્ટિવનેસ હશે કે એસેન્શિયલ પાવર્સ છે, જેથી કરીને ગુડ લીડર બનશે. ના એક્ઝામ્પલ આપણે જોઈએ તો એક્સલેન્ડર, નેપોલિયન, સરદાર પટેલ, આ બધા જે છે એ કેવા હતા, ગ્રુપ માટે લીડર હતા. એને કોઈ ઘોષિત જાહેર નહોતા કર્યા કે તમે લીડર છો, તમે લીડર છો. એ તો એના ગ્રુપના મેમ્બર્સ જ જેટલા હતા કે જેથી કરીને આગેવાની બધું કરવા, એ લીડરશિપ એની સારી હતી જેથી કરીને એને કોઈ પર્સનને લીડ કરે. એટલે કોઈ ગ્રેટ મેન હોય એને આપણે લીડ કરે. એમાં આપણે જોયું તો કે સરદાર પટેલ, અત્યારે આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી જોઈએ છીએ નર્મદા પાસે, કોના માટે બનાવવામાં આવ્યું છે કે સરદાર પટેલ. તો એ શું હતા તો એ આપણા ભારતના બેસ્ટ લીડર હતા કે જેને બધું લોખંડી પુરુષ તરીકે ઓળખાતા હતા. They were born to lead with the inherent qualities of leadership. In 1890, afterward, their importance of inborn leadership trait began to diminish, but it was believed to certain distinctive trait can be identified. એના ગુણો જે છે બધા ટ્રેટ છે એ બધા આઈડેન્ટિફાય કરવાના કે સારા સારા ગુણો ક્યાં છે અને એ ગુણોને આપણે લીડ કરવાના, એ ગુણોને ટોપ લેવલ સુધી લઈ જવાના જેથી કરીને સારી રીતે લીડ કરી શકે છે. Many expert citizens and theory that leadership could be developed also by summarizing different traits. અલગ અલગ ઇન્ડિવિજ્યુઅલ્સ, દરેક અલગ અલગ પર્સનની અલગ અલગ કેવી હોય છે લીડરશિપ અલગ અલગ હોય છે. મારી લીડરશિપ છે તો હું આવી રીતે સ્ટડી કરાવું છું, અગર કોઈ બીજા મેડમ આવે તો બીજા કોઈ અલગ રીતે સ્ટડી કરાવતા હોય, ત્રીજા મેડમ આવે તો એ અલગ રીતે સ્ટડી કરાવતા હોય, એક્ઝામ્પલ સાથે સ્ટડી કરાવતા હોય. એટલે અલગ અલગ લોકોની અલગ અલગ લીડરશિપની રીત હોય છે કે અલગ અલગ રીતે લીડ કરે. પણ સામેવાળા એમ્પ્લોયઝ છે અને કઈ રીતે ગ્રુપ મેમ્બર્સને કઈ રીતે સાંભળવું કે કરવું ગમે છે એ રીતે એ લોકો એને વોટિંગ આપશે.
It means in first, many experts criticized the theory that leadership could be developed also by summarizing different trait. અલગ અલગ રીતે different trait રીતે કરશે. First is a personal trait, second is abilities અને third is a motivation. તો કે ફર્સ્ટ પર્સનલ ટ્રેટમાં કઈ રીતે જાય છે, તો કે પર્સનલ ટ્રેટમાં એનો સેલ્ફ કોન્ફિડન્સ હોવો જરૂરી છે. એ સેલ્ફ કોન્ફિડન્ટ હશે, પોતે જાતે કોન્ફિડન્ટ હશે તો જ એના મેમ્બર્સને સારી રીતે સજેસ્ટ કરી શકશે, કે સારી રીતે એને સમજાવી શકશે. સેકન્ડ ઇઝ ડિસિઝન મેકિંગ. એનામાં સ્કિલ કેવી હોવી જોઈએ, તો કે ડિસિઝન મેકિંગની સ્કિલ બહુ સારી હોવી જોઈએ. ડિસિઝન ફટ કરીને લેવો જોઈએ. એમ કે ડિસિઝન આ વખતેનું આ ટાઈમે તાત્કાલિક ડિસિઝન લેવાનો ટાઈમ આવે ત્યારે લીડર ડિસિઝન આમ કરીને લઈ લેવો જોઈએ ફાઇટ. બાકી જો અગર એ ડિસિઝન લેવામાં ટાઈમ લગાડશે, એમ કે હું આજે ને કાલે ડિસિઝન લઈશ, તો એ કંપની માટે કે ઓર્ગેનાઇઝેશન માટે લિમિટેશન્સ બને છે. બહુ ટાઈમ લાગે તો એ લિમિટેશન બની જાય છે. થર્ડ ઇઝ ઇમોશનલ એન્ડ સોશિયલ નેચરલી. ઇમોશનલ અને સોશિયલ નેચરલી હોવો જોઈએ નહીં, કારણ કે એ અગર ઇમોશનલી હશે, કોઈ વસ્તુ માટે બ્લેકમેલ કરશે ને ઇમોશનલ થઈ જશે, તો એ પણ કંપની માટે લિમિટેશન્સ છે. વર્કિંગ અપ્રોચ. એનો અપ્રોચ શું હોવો જોઈએ, તો કે મેઇન અપ્રોચ છે વર્કિંગ અપ્રોચ હોવો જોઈએ, જેથી કરીને વર્ક કરવા માટે એબલ બને. કન્ટિન્યુઅસલી મોટિવેટ કરતો હોવો જોઈએ. કોને, તો કે એમ્પ્લોઈઝને. અગર એ એમ્પ્લોયને કન્ટિન્યુઅસ મોટિવેટેડ કર્યા રાખે કે તમે સારું વર્ક કરો છો, તમે આમ કરો છો, બધાને સારી રીતે સુપરવાઇઝર કરતો રહે, લીડ કરતો રહે, કોઈને ન આવડતું હોય તો એને શીખડાવે, અગર કોઈ ખોટું કરતું હોય તો એને સાચામાં કન્વર્ટ કરે. એ બધું વર્ક કોનું છે, તો કે પર્સનલ ટ્રેટમાં આવે છે. બધી પર્સનલ ટ્રેટ એટલે નાવ સેકન્ડ ઇઝ એબિલિટી. સુપરવાઇઝરની સ્કિલ કેવી છે, ખાલી આમ ઊભા જોયા કરું, સ્ટુડન્ટ્સ બધા બેઠેલા એમને પોતપોતાનું વર્ક કર્યા રાખે, તો ઇટ ઇઝ નોટ અ ગુડ ક્વોલિટી. અગર એબિલિટી એનામાં સારી હશે તો એની સ્કિલ પણ સારી હોવી જોઈએ. બધાને ખાલી એક વસ્તુમાં એક નજરમાં એને સમજાઈ જવું જોઈએ, અથવા તો એની પાસે કંટ્રોલ હોવો જોઈએ, અથવા તો એની પાસે સ્કિલ સારી હોવી જોઈએ. રિસ્ક ટાસ્ક એન્ડ ઇનિશિએશન. રિસ્ક ટેકર હોવો જોઈએ. અગર એ કોઈ વસ્તુમાં રિસ્ક જ નહીં લે કે મારે આ વસ્તુ કરવી છે, મારે આ લોકોને કન્વિન્સ કરવા છે, સામેવાળી પાર્ટી છે પણ એ બહુ જોરદાર પાર્ટી છે, પણ કદાચ મારી સામે આવશે તો હું એની સામે રિસ્ક નહીં લઈ શકું, એવું કોઈ વિચારે તો એ લીડર નકામો છે. અગર એ લીડર એમ કહે કે ભલે રિસ્ક લઈ આપણે, પણ આપણે એને કન્વિન્સ તો કરી જ લેશું, તો એવા રિસ્ક ટેકર આપણા કેવા હોવા જોઈએ લીડર, રિસ્ક ટેકર, રિસ્ક લે એવા. ઇન્ટેલિજન્ટ એટલે તો ખબર બધાને કે ઇન્ટેલિજન્ટ હોય, ઇન્ટેલિજન્ટ એકબીજાને સમજે. અગર કોઈ ઇન્ટેલિજન્ટ ન હોય, ખબર ના પડતી હોય, કોઈ ક્વેશ્ચન કરે તો ક્વેશ્ચનનો આન્સર એ ન કરી શકતા હોય, તો એવા કોઈ કામના નહીં. એટલે લીડર કેવા હોવા જોઈએ, તો કે ઇન્ટેલિજન્ટ હોવા જોઈએ. નાવ મોટિવેશન કઈ રીતે કરવાનું, તો કે સેલ્ફ એક્ચ્યુઅલાઇઝેશન. પોતાની જાતને મોટિવેટ કરવાના. પહેલાં ત્યાંથી આપણી જાતને મોટિવેટ કરવાથી સ્ટાર્ટ કરવાનું, ત્યારથી લઈને આપણે આપણા કંપનીના એમ્પ્લોઈઝ કે વર્કર કે બધાને મોટિવેશન કરવાનું, વર્ક કરવાનું છે. કમાન્ડિંગ પાવર. હવે લીડરનો કમાન્ડિંગ પાવર કેવો હોવો જોઈએ, તો કે એ કોઈ વાત સમજાવે તો એના પાવરથી બધા એમ્પ્લોઈઝ છે ને એના પાવર છે ને બધા માનવાના, ઓર્ડર બધા માનતા હોવા જોઈએ. અગર કોઈ ઓપોઝમાં ચાલે તો એ કંપની માટે લિમિટેશન્સ બની જાય છે. નીડ ફોર પરફોર્મન્સ. એક જરૂરિયાત પ્રમાણે પરફોર્મન્સ કરવા જોઈએ. ખોટું આખો દિવસ ને આખી રાતને એ પરફોર્મન્સ કરે ત્યારે 2 દિવસમાં કન્ટિન્યુઅસ પરફોર્મન્સ કરે, પછી ન કરે તો 1 વીક સુધી પરફોર્મન્સ ન કરે, તો એવા લીડર ના હોવા જોઈએ. એટલે એને ટાઈમ ટુ ટાઈમ બેઝિક પરફોર્મ કરતા હોવા જોઈએ, કે જ્યારે જરૂર હોય ને ત્યારે ગમે ત્યારે ઊભા થઈને હાજર હોવા જોઈએ. દેન ફાઇનાન્શિયલ મોટિવેશન. એને પૈસા બાબતે મોટિવેટ કરતું રહેવું પડે, કારણ કે જો કંઈ લીડર હોય તો એના ફાઇનાન્શિયલ મેનેજર હોય તો ફાઇનાન્શિયલ મેનેજર પાસેથી લીડરને એ વસ્તુ જાણવાની કે પૈસાનો રિસોર્સ ક્યાંથી આવે છે અને કઈ જગ્યાએથી આપણે પૈસા લઈને કઈ જગ્યાએ આપણે યુટિલાઇઝ કરીએ છીએ, કેટલા પૈસા આપણે આવે છે ને આપણે કેટલા યુટિલાઇઝ કરી છીએ, પણ કઈ સાચી જગ્યાએ યુટિલાઇઝ કરી છીએ, શેમાં યુટિલાઇઝ કરી છીએ, બધું જાણવાનું કામ છે લીડરનું. લીડર એ વસ્તુને સારી રીતે લીડ કરતો હોવો જોઈએ. ધેન જોબ સિક્યોરિટી. એ તો આપણે સોશિયલ નીડમાં પહેલાં જ જોયું કે જોબ સિક્યોરિટી વગર કોઈ વ્યક્તિ એમનામાં આવશે નહીં. કોઈ પોતાની લાઈફની સિક્યોરિટી કોઈ મૂકે નહીં, એટલે બધાને પોતાની લાઈફની સિક્યોરિટી મળતી જ હોવી જોઈએ, જેથી કરીને કોઈ એમ્પ્લોય હોય કે કોઈ ઓર્ગેનાઇઝેશનમાં વર્ક કરવા માટે પ્રેરિત બને. સો થેન્ક યુ વેરી મચ. ધીસ ઇઝ ધ ઇમ્પોર્ટન્સ એન્ડ લીડરશિપ થિયરીઝ સેકન્ડ પોઈન્ટ.